તમિલનાડુની ચર્ચિત આરકી નગર વિધાનસભા બેઠક પર થયેલી પેટા ચૂંટણીના આજે પરિણામ જાહેર થશે. સવારે 8 વાગ્યાથી જ કાઉન્ટિંગ શરૂ થઈ ગયું છે. સૌપ્રથમ પોસ્ટલ બેલેટની ગણતરી હાથ ધરાઈ હતી, જેમાં માત્ર એક જ વોટ પડ્યો હતો. તેની ગણતરી થતાં ડીએમકેને આ મત મળ્યો છે. આરકી નગર બેઠક પર 21 ડિસેમ્બર મતદાન હાથ ધરાયું હતું. પેટા ચૂંટણીમાં 59 ઉમેદવારો ઉભા હતા. મુખ્ય મુકાબલો મધુસૂદન મરુથુ ગણેશ અને ટીટીવી દિનાકરન વચ્ચે છે. પેટા ચૂંટણીમાં 77% મતદાન નોંધાયું હતું, ત્યારે આજે કાઉન્ટિંગ બુથ પર સવારથી જ ભારે ભીડ જોવા મળી રહી છે. ચેન્નઈની આ સીટ પૂર્વ મુખ્યમંત્રી જયલલિતાના નિધન બાદથી ખાલી છે, જેના પર 21 ડિસેમ્બરે પેટા ચૂંટણી થઈ હતી. આ ચૂંટણી બે જૂથમાં વહેંચાયેલી એઆઈએ ડીએમકે માટે ખાસ બની ગઈ છે, તો ડીએમકે પણ આ બેઠક જીતવાનું સપનું રાંચી રહી છે. ગત વર્ષે ડિસેમ્બરમાં જયલલિતાના નિધન બાદ શશિકલાને એઆઈએ ડીએમકેની કમાન સોંપવામાં આવી હતી, પરંતુ ભ્રષ્ટાચારના કેસમાં દોષિત જાહેર થતાં તેમનું પત્તું કપાઈ ગયું છે. હાલ એઆઈએ ડીએમકે પર પ્રભુત્વ પલાનીસામી અને પનીરસેલ્વમે મળીને સ્થાપિત કર્યું છે. પાર્ટીમાં આધિપત્યની જમાવવાની વચ્ચે શશિકલાના ભત્રીજા દિનાકરણને પણ પક્ષમાંથી બહાર હાંકી કાઢ્યા છે. બ્યુરો રિપોર્ટ, CN24 ન્યૂઝ.